મોર્નિંગ માય ડિયર સ્ટુડન્ટ. હું ત્રિવેદી આરતી શ્રીમતી MS લખાની કન્યા વિદ્યાલયની યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. સ્ટુડન્ટ, આજે આપણે વિષય ગુજરાતીની અંદર લેખક ઈવા ડેવ દ્વારા રચિત સેલ્વી પંકજમ નામની જે નવલિકા છે એનો આપણે અભ્યાસ કરવાના છીએ. એ પહેલાં આપણે ઈવા ડેવનો પરિચય મેળવીએ. તેમનો જન્મ છે એ 5/3/1931 થયો હતો. તેમનું અવસાન 27/9/2009 થયું હતું. ઈવા ડેવનું ઉપનામ ધરાવતા લેખક પ્રફુલ્લ નંદશંકર દવેનો જન્મ વડોદરામાં થયો હતો. તેઓ વાર્તાકાર તેમજ નવલકથાકાર તરીકે જાણીતા છે. આગંતુક, તરંગીણી, સ્વપ્ન, તહમતદાર એ તેમની ટૂંકી વાર્તા સંગ્રહો છે. તેમણે ઈસુના ચરણે નામની લઘુ નવલ પણ આપી છે. પરંપરા કે પ્રયોગ એવું કશું નામ પાડ્યા વિના એમણે પોતાની સર્જકતાને વિકસાવેલી છે. આકર્ષક ચરિત્ર ચિત્રણ, સુરેખ વર્ણન કળા અને સંવેદનને સહજ રીતે ભાષારૂપ આપવાની તેમની અનેરી રીત એમના સાહિત્યને આગવું બનાવે છે. આજની આ નવલિકામાં તેમણે માણસનો જન્મ અને ઉછેર એ તો કુદરતને આધીન છે, પણ સંસ્કાર અને શાલીનતાની જે છાપ છે એ વ્યક્તિ પોતે પોતાની રીતે ઘડી શકે છે તેની આ નવલિકામાં એણે રજૂઆત કરી છે. આ વાર્તામાં લેખકે જીવન રહસ્યને સ્ફુરાવે એવા વિષય વસ્તુ અને ચરિત્રનું પ્રભાવક નિરૂપણ કર્યું છે. જન્મ, પ્રદેશ, કુળ કે નાત જાતના બંધનોથી પર એવું ગુણસંપન્ન અને આકર્ષક વ્યક્તિત્વ કેવી રીતે ખીલવી શકાય ને તેનું ઉત્કૃષ્ટ ઉદાહરણ આ વાર્તામાં સેલ્વી પંકજમનું આપી અને એમણે રજૂ કર્યું છે. કૃતિના કેન્દ્રવર્તી ચરિત્રોમાં મિલન છે, મુલાકાત, વાર્તાલાપ અને રહસ્ય સ્ફોટોપર્યત એટલે કે આખી જે નવલિકા છે તેમાં સ્ટેપ બાય સ્ટેપ સૌથી પહેલાં જે બે પાત્રો છે તેનું મિલન થાય છે, મુલાકાત થાય છે, પછી બંને વચ્ચે વાર્તાલાપ થાય છે, પછી વાર્તા કંઈક વળાંક લે છે એટલે રહસ્ય સ્ફોટક નો અર્થ થાય છે કે એવો વળાંક લે છે કે જેને કારણે જિજ્ઞાસા વૃત્તિ સંતોષાય છે અને એની જિજ્ઞાસા વૃત્તિને પોષવામાં પણ આવે છે. એટલે કે ચરિત્ર ચિત્રના સૂક્ષ્મ આલેખનથી આ વાર્તાને વળાંક આપ્યો છે અને સ્થળ વિશેષના વાતાવરણમાં એટલે કે જે સ્થળ લેવામાં આવ્યું છે એનું વાતાવરણનું પણ ઝીણવટભર્યું આલેખન અહીંયા કરવામાં આવ્યું છે. લેખકની ચિત્રાત્મક લેખન શૈલીમાં આપણને તેમની કળા સૂઝનો પણ સહજ રીતે પરિચય થતો જોવા મળે છે. કહેવાનો ભાવાર્થ એ છે કે અહીંયા આ જે પ્રસ્તુત નવલિકા છે એ નવલિકાની અંદર લેખકે જે વાતાવરણ છે બરાબર, એ વાતાવરણ અને એની સાથે સાથેના જે બે ચરિત્રો છે એ ચરિત્રોનું પણ એટલું બધું ચરિત્રાત્મક આલેખન કર્યું છે કે માનો એ ચરિત્ર આપણી સમક્ષ ઉપસી આવ્યા હોય, એ વાતાવરણ આપણી સમક્ષ ઉપસી આવ્યું હોય, એ આપણે જ્યારે વાંચીએ સમજીએ ત્યારે આપણને એનો અહેસાસ થાય છે. હવે આપણે આજની નવલિકાને અહીંયા વાંચીશું, સમજીશું અને એનો રસ મેળવીશું. એનું રસપાન કરવા જઈએ તો શરૂઆત થાય છે કે ગાંધીગ્રામના દરવાજે મને છોડી અને મોટર ધમધસતી ત્યાંથી ચાલી ગઈ. એટલે કે નાયક પોતે કહે છે. ધમધસતીનો અર્થ થાય છે ઝડપભેર. દરવાજામાં પ્રવેશ કરતાં મારું મન ધડકી ઉઠ્યું. પ્રશ્ન થયો, મેં એક મોટી મૂર્ખાઈ તો નથી કરીને? માત્ર એક જાહેર ખબર વાંચીને, પત્ર વ્યવહાર કરીને પત્નીની પસંદગી કરવા હું છેક દક્ષિણમાં દોડી આવ્યો છું. અહીંયા વાર્તાનાયક છે એ પોતે પોતાની જીવન સંગીનીની જે સફર છે, જીવન સંગીનીની પસંદગી માટે થઈ અને એ પોતે ટ્રેનમાં બેસી અને છેક ગાંધીગ્રામ આવે છે. ગાંધીગ્રામ એટલે ક્યાં? તો કે કેરળમાં. અને એવું અહેસાસ થાય છે કે એક જાહેર ખબરમાં વાંચી અને પત્ર વ્યવહારથી મેં પત્નીની પસંદગી માટે આજે મોટું પગલું ભર્યું છે દક્ષિણમાં જવા માટેનું, તો એમાં મેં કોઈ મૂર્ખામી તો નથી કરીને? થોડા વેરાન, થોડા શહેરિયા પણ વધારે પડતા ગામથી દેખાતા આ સ્થાનમાં વસતી યુવતી કેવી હશે? બરાબર, એ આવ્યા પોતે દક્ષિણમાં આ તરફ આવ્યા, ગાંધીગ્રામ ગયા તો એને ત્યાંનું વાતાવરણ જોઈને એવું લાગ્યું કે અહીંયા વસતી યુવતી કેવી હશે, કારણ કે પોતે તો એવા ભાગદોડવાળા વાતાવરણમાં રહે છે. તો હવે એવા વાતાવરણમાંથી આ વાતાવરણમાં એ કેવી રીતે રહી શકશે અને આ અહીંયા રહેનારી છોકરી કેવી હશે? આદર્શની ગેલછામાં ને લાગણીઓના ઉભરામાં કંઈ ઉતાવળું પગલું તો નથી ભરાઈ ગયું ને મારાથી? અહીંયા શું કહે છે? વાર્તાનાયક કહે છે કે મારાથી કંઈ ઉતાવળું પગલું તો નથી ભરાઈ ગયું ને, કારણ કે છોકરીની પસંદગીની ઘેલછામાં અને લાગણીથી વશ થઈ અને કદાચ હું અહીંયા ભૂલ ભરીને તો આવી ગયું એવું નથી ને, એટલે મેં કંઈ ભૂલ તો નથી કરીને.
મેં ચોમેર નજર દોડાવી. મજૂરો જેવા દેખાતા માણસો સિવાય બીજું કોઈ મને દેખાયું નહીં. ત્યાં મારી નજર નાળિયેરના પાંદડાથી છાયેલા છાપરાવાળી નજીકની કુટીર પર પડી. મેં તે તરફ ચાલવા માંડ્યું. એ ગાંધીગ્રામના ડિરેક્ટરની ઓફિસ હતી. મારી પૃચ્છાના જવાબમાં, પૃચ્છા એટલે પ્રશ્નમાં, એક તદ્દન સાદા ખાદીના લિબાસવાળા એટલે પહેરવેશવાળા ભાઈ બહાર આવ્યા. મિસ પંકજમનો હું મહેમાન છું. કોણે કહ્યું? વાર્તા નાયકે. એ જાણતા પોતે જ તેમનું ક્વાર્ટર બતાવવા મારી સાથે ચાલ્યા. ચાલતા ચાલતા રહીને આસપાસનું શાંત ગરમ વાતાવરણમાં ચૂપકીથી ઊભેલા અત્યંત સાદા મકાનોને અવલોકનતા મારા મનમાં પ્રશ્ન સળવળવા માંડ્યો. ક્યાં હું મુંબઈનો રહેવાસી અને ક્યાં આ સાદગીભર્યા જીવનમાં ઉછરેલી યુવતી? કેમ કરીને મેળ ખાશે? હું અસ્વસ્થ થવા માંડ્યો. ગાંધીગ્રામના ઝાપે ઉતર્યો ને ત્યાં સુધી મુસાફરી દરમિયાન જે મધુર સ્વપ્નમાં રાચ્યો હતો તે એક ચિંતામાં પરિવર્તન થવા માંડ્યું. એણે વિચાર્યું હતું કે હું તો ગાંધીગ્રામમાં એવી સરસ મજાની યુવતીને જોવા આવીશ, કેવું વાતાવરણ હશે, શું હશે. પણ અહીંયા આખું વાતાવરણ બદલાયેલું છે. એકદમ શાંત નીરવ વાતાવરણ છે. અને ગાંધીગ્રામ એટલે આમ જેને કહેવાય ને કે ગ્રામ્ય વિસ્તાર જેવું એનું વાતાવરણ જોવે છે. એટલે વિચારે છે કે હું તો મુંબઈનો રહેવાસી, બરાબર, ભાગદોડમાં રહેનારો, અને અહીંયા આ શાંત વાતાવરણમાં ઉછરેલી એ યુવતી કેવી હશે. અને એ સાથે એ મુસાફરી દરમિયાન એણે યુવતીની પસંદગીના જે સપનાઓ જોયા હતા, વિચારો કર્યા હતા, એ વિચારો હવે એને ચિંતામાં પરિવર્તિત થઈ ગયા કે હું જે વિચારું છું, મેં જે વિચાર્યા પ્રમાણેની જે યુવતીની પસંદગી મારે કરવાની છે, તો શું એ યુવતી મને મળશે ખરી? શું આ એ યુવતી નીકળશે ખરી? અમે એક લાંબા બરાક જેવા, બરાક એટલે એક લાઇનમાં જે મકાન હોય ને, જેને કહેવાય કે સિપાહીઓની રહેવા માટેની ઓરડી હોય, એક લાઇનમાં હોય એટલે એને બરાક કહેવાય, જેવા ઓરડાના બ્લોકને અંતે એકાએક અટક્યા. ત્યાં એક નાનું ઘર હતું. આંગણામાં સુંદર સફેદ સુશોભન આલેખાયેલું હતું. આ શૈલવી એટલે કે કુમારી પંકજમનું ગૃહ, કહી એણે ઘેરા રાખોડી રંગથી રંગેલા સાદા પણ મજબૂત કમાડ ઉપર ધીમેથી ટકોરા માંડ્યા. થોડી ક્ષણો માટે મારું હૈયું કે વિચિત્ર ઉર્મિઓથી ધકધક થઈ ઉઠ્યું. કેવી હશે? કારણ કે બારણા સુધી પહોંચી ગયા. હવે એને વિચાર આવે છે, જે યુવતીને એમણે જોઈ જ નથી, એટલે એને વિચાર આવે છે કે એની ઉર્મિ એટલે એની લાગણી જે એની માટેની હતી, તો એ યુવતી કેવી હશે એની તાલાવેલી થાય છે. ને કમાડ ધીરેથી ખુલ્યા. એ ત્યાં ઊભી હતી. આ તમારા મહેમાન લાવ્યો છું બહેન. આવો આવો. તમારો આભાર. ક્યારની તમારી રાહ જોઈને બેઠી હતી. ચોક્કસ કયા સમયે આવવાના છો ને એ તમે પત્રમાં જણાવેલું નહીં, એટલે હું ડિંડીગલ જેવા આવી શકી નહીં, બરાબર, ને સ્ટેશન સુધી એ ન જઈ શકી. માફ કરશો, તમને કંઈ તકલીફ તો નથી પડી ને? અંદર આવો. નારાયણજી, આભાર ફરીથી. એ જે મૂકવા આવનાર વ્યક્તિ હતા એનું નામ શું છે? તો કે નારાયણજી. નારાયણજીનો આભાર વ્યક્ત કરે છે અને સાથે વાર્તા નાયકને કહે છે કે પત્રમાં તમે કયા સમયે આવવાના છો એ જણાવ્યું નહોતું, માટે હું તમને સામેથી લેવા આવી શકી નથી. અને એ સાથે અહીંયા તમે જુઓ કે આતિથ્ય સત્કારનો ભાવ પણ દેખાય છે. નમસ્તેજી કહેતા પહેલાં ભાઈએ વિદાય લીધી. મેં પણ તેમને આભાર કહી અને શિષ્ટાચાર બતાવ્યો, શિષ્ટાચાર દેખાડ્યો. એમણે પણ તેનો આભાર કર્યો, કારણ કે એ એને ત્યાં સુધી મૂકવા આવ્યા. સભ્યતા દેખાડી. શિષ્ટાચાર એટલે સભ્યતા. મારા પ્રસન્ન ચિત્તમાં કમાડ વચ્ચે ઊભેલી એ નાજુક યુવતીની મૂર્તિ કંડારાઈ ગઈ હતી. મારી કલ્પનામાં વસેલી નારીને એ બહુધા મળતી આવતી હતી. બહુધા એટલે ઘણી બધી રીતે. એણે જે વિચાર્યું હતું કે મારી જે જીવનસંગીની છે એ આવી હોવી જોઈએ, તો એ પ્રમાણે આ સ્ત્રી છે એ મળતી આવે છે. આ સ્ત્રીનો જે દેખાવ છે, એની બોલવાની સ્ટાઇલ જે છે, તો એને જોઈને એને એવું લાગ્યું કે ના ખરેખર મને જેવી યુવતી જોઈએ છે, આ એ યુવતી છે. એટલે ઈચ્છાઓમાં જે એણે કંડારેલી યુવતી છે એને સાથે મળતી આવે છે. અમુક રીતે વધુ આકર્ષક હતી એમ મને લાગ્યું. એ કોઈ સુંદર યુવતી નહોતી, એમ તો એ પણ મારી જેમ યુવાનવય વિતાવી ગઈ હતી, છતાં એ કોમલાંગ સ્ત્રીની નમણાઈ ઘણી મોહક હતી. સહજ શ્યામ કહેવાય ને એવી એ યુવતીના મોં પર સદાય વિહરતું સ્મિત સામાન્ય આત્મીય બનાવી દેતું હતું. એટલે કે એ યુવતી જે છે એ યુવાવસ્થા તો વિતાવી ચૂકી હતી, છતાં પણ એનામાં એટલી બધી એના કોમળ અંગોની કોમલાંગ એટલે નમણાશ હતી, લાવણ્યતા હતી, રૂપાળાપણું હતું કે એ મોહક પમાડે એવું હતું. અને એનું જે મુખ હતું એના ઉપર જે વિહરતું સ્મિત
બરાબર. એ એટલે કે રમતું સ્મિત છે એ ખૂબ જ લાવણ્યસભર હતું અને સામેવાળું વ્યક્તિ છે એને મોહક કરી દેવું હતું. ઓરડો નાનો હતો, સાદો હતો. બરાબર. અહીંયા એમ કહે છે કે એ ખૂબ મોહક હતી, નમણાશભરી હતી. સહજ શામ કહેવાય ને એવી એ યુવતીનું મોં પર સદાય વિરહતું સ્મિત. સહજ રીતે આપણે જેને કહેવાય ને કે એકદમ સહજતાથી કોઈ પણ જાતનો ઓળડોળ કે કોઈ પણ મેકઅપ કર્યા વગરની એ સ્ત્રી સાદી અને સરળ દેખાતી હતી. મીઠા જરા ઘેરા અવાજે દક્ષિણે એક્સન્ટ સાથે એ ગુજરાતીમાં બોલી, અહીં ખૂબ તાપ છે, હું તમને ઠંડુ પાણી આપું, આવો બેસો. એ રસોડામાં ચાલી ગઈ. હું આશ્ચર્યથી છળી મર્યો. એ મધુર સંતોષથી હું ગદગદ બની ગયો, ગદગદ થઈ ગયા, આનંદિત થઈ ગયા, કારણ કે એણે ગાંધીગ્રામમાં દક્ષિણમાં ગુજરાતી ભાષા સાંભળી એટલે વાર્તાના એક તો સ્તબ્ધ જ થઈ ગયો. અને એ જે યુવતી છે એ ગુજરાતીમાં બોલી કે તમે બેસો, બહુ જ ગરમી છે, હું પાણી લઈને આવું. ઓરડો નાનો હતો, સાદો હતો, પરંતુ ખૂબ જ ચીવટથી સજાવેલો હતો. ખાદીની ચાદરથી આચ્છાદિત એટલે કે ઢાંકેલી ગાદીવાળી પાટ ઉપર નાના નાના જુદા જુદા આકારના તકિયા ખૂબ વ્યવસ્થિત ને કલાત્મક રીતે ગોઠવાયેલા હતા. ભીતો ઉપર ગાંધીજી, વિનોબાજી અને સંસ્થાના ડિરેક્ટર વગેરેની છબીઓ હતી એટલે તસવીરો. એક નાની ચારપાઈ પાસે રેટિયા ને પૂણીઓ પડ્યા હતા. મારા મન ઉપર એક ઊંડી ઘેરી અસર પ્રસરિત બની. અચેતનમાં અત્યાર સુધી ભંડારાયેલી સુખી ઘર એટલે કે વાર્તા નાયકના મનમાં ઘર કેવું હોવું જોઈએ, સુખી ઘર કોને કહેવાય, એ બધી જે ઘરનું રાચ રચેલું કેટલું સુવ્યવસ્થિત હોવું જોઈએ કે ને કે ઘરની સ્ત્રી જો યોગ્ય હોય તો ઘર પણ સરસ હોય. તો સુખી ઘરની એની જે મનની ઈચ્છા હતી એ ઈચ્છા જાણે આ સ્ત્રી પૂરી કરશે, આ યુવતીમાં પૂરી થતી એને દેખાય છે. એ વસાવાની એશણા એટલે ઈચ્છા ધીમે ધીમે સળવળવા માંડી. મીઠો મીઠો શ્રોપ મેં પોતે જ અનુભવવા માંડી. શ્રોપ સંકોચથી એને મનમાં વિચાર આવવા માંડ્યા કે ખરેખર જો આ યુવતી સાથે જો મારું જીવન સંસાર શરૂ કરીશ તો મારું સુખી ઘરની જે ઈચ્છા છે એ આ યુવતી ચોક્કસપણે પૂરી કરશે. પાણીનો પ્યાલો લઈને એ પાછી આવીને ત્યારે મારી આંખને નાક બેઉએ એક તૃપ્તિ અનુભવી. સુખ તૃપ્તિ એટલે સંતોષ. કેમ તો કે એના કેશમાં ગૂંથેલી મોગરાની વેણીએ વાતાવરણને મીઠી સુગંધથી મહેકતું કરી મૂક્યું હતું. એણે પરિધાન કરેલી સાડી ખાદીની હતી અને એ માનવામાં મારું મન તૈયાર પણ નહોતું, કારણ કે મોડર્ન પ્રિન્ટ્સને પણ લજવાવે ને એવી સુંદર આછા રંગના મિશ્રણને અસ્તવ્યસ્ત વેરીને બનાવેલી હતી. એણે જે સાડી પહેરી હતી એ એટલી બધી સરસ હતી કે કોઈ મોડર્ન પ્રિન્ટની સાડી હોય ને તો એની કરતાં પણ સરસ મજાની એ સાડીની દેખાવ, ડિઝાઇન્સ ને એ બધું હતું. બરાબર. કહી ન શકે, કહેવામાં જ ન આવે કે આ ખરેખર ખાદીની સાડી હશે. એટલી સુસજ્જ એ સાડી હતી. અને એટલું જ નહીં પણ એણે સરસ મજાના કેશમાં ગૂંથેલી મોગરાની વેણી નાખી હતી. એ એના સૌંદર્યને પણ દીપાવે છે. આગળ જોઈએ. ક્ષણે ક્ષણે એ વ્યક્તિ મારા સમગ્ર વ્યક્તિત્વને અદૃશ્ય અને મજબૂત તાતણાથી બાંધી રહી હતી. એટલે હું એના તરફ આકર્ષિત થઈ રહ્યો હતો. હું અસહાય બનીને એમાં બંધાતો જતો હતો. બલકે એ અસહાયતા અને બંધન મને ગમતા હતા. એટલે લેખક એમ કહે છે કે લેખક નહીં, વાર્તાનાયક એમ કહે છે કે હું એના તરફ આકર્ષિત બનતો ગયો. બરાબર. પણ એ આકર્ષણ મને ગમતું હતું. એટલે શૈલી પંકજમની જે સાદગી છે એ આટલી બધી મોહક સાદગી અને સુંદરતા, એટલી બધી કમનીયતા હતી કે નાયક છે એ એને પહેલી વાર જોતાની સાથે જ એને એનું જીવન છે એ એની સાથે સુશોભિત બનશે એવા વિચારો આવે છે. અને વાસ્તવિકતામાં પણ એ સ્ત્રી એટલે કે યુવતી જે પંકજમ છે એ પણ એક એવી જ સીધી સાદી અને સરળ અને નિખાલસ છે. બરાબર. આગળ જોઈએ. એણે જ મૌન તોડ્યું. મને ગુજરાતીમાં બોલતા સાંભળીને તમને નવાઈ ઉપજી હશે. મારા મૌના ભાવ જોઈ હું એટલે કે તમે મને વાર્તાનાયકને કહે છે કે તમે મને ગુજરાતીમાં બોલતા સાંભળી એટલે તમને નવાઈ લાગી હશે, કારણ કે દક્ષિણમાં રહેનારી હું આટલું સ્પષ્ટ ગુજરાતી કઈ રીતે બોલી શકું. તમારા મૌના ભાવ જોઈ હું સમજી ગઈ હતી. હું 3-4 વર્ષ વડોદરામાં રહી હતી. મારું MS હોમ સાયન્સ મેં ત્યાં કર્યું હતું. બરાબર. એટલે એણે ત્યાં અભ્યાસ કર્યો હતો વડોદરામાં. અને ડિગ્રી લીધા બાદ મેં 1.5 થી 2 વર્ષ નર્સરીમાં નોકરી કરી હતી. બાળકોના સંપર્કમાં ભાષા શીખવાનું વધુ સહેલું બની ગયું હતું. મને ગુજરાત ગમી ગયું હતું ને ગુજરાતીઓ પણ. એમ કહી એ મીઠું મીઠું હસી. એને લગારી શ્રોપ થતો હોય એવું એના વર્તન ઉપરથી મને લાગ્યું નહીં.
એની બોલવા ચાલવાની ને વાતચીત કરવાની રીત એટલી સરળ, એટલી સ્વચ્છ અને એટલી મુક્ત હતી ને કે મારી વ્યગ્રતા થોડી થોડી ઓછી થવા માંડી હતી. એટલે એના શબ્દોથી, એના શબ્દોની પકડથી, એની બોલવાની છટાથી હું પણ એ પામી ગયો હતો, જાણી ગયો હતો કે અહીંયા મારું આવવું એને પણ ગમતું હતું. બરાબર. એટલે એ પણ મારી માટેની એટલી જ તે સહૃદયતા ધરાવે છે અને એ પણ મારી માટે એટલી જ પસંદગી ધરાવતી હોય એવું એના વર્તન ઉપરથી અને એની વાણી ઉપરથી ધીમે ધીમે વાર્તાનાયકને લાગ્યું. ત્યારબાદ આગળ એમણે કહ્યું કે એ વડોદરામાં ભણ્યા હતા એટલે સ્વાભાવિક છે કે એને ગુજરાતી ભાષા છે એ આવડે છે અને એના એક જ લહેણમાં, એટલે કે ગુજરાત ગમે છે ને ગુજરાતીઓ પણ ગમે છે, એમાં એ વાર્તાનાયક માટે પોતે પણ એની પસંદગીની ઈચ્છા ધરાવે છે. એ માટેનું એ સૂચન કરી દે છે. એને લગારે શોભ નહોતો અને એનું એના વર્તન પરથી એવું લાગ્યું, એની બોલવા ચાલવાની વાત ઉપરથી સમજણ પડી ગઈ કે એને માટે હું પણ પસંદગી છું, એટલે કે એ મને પણ પસંદગી કરે છે. મેં સ્વસ્થ બની બોલવા માંડ્યું. મારી મુક્તમાં મુક્ત કલ્પનામાં પણ મને એ વિચાર નહોતો આવ્યો કે દક્ષિણમાં મને ગુજરાતી ભાષા સમજે ને એવી કોઈ વ્યક્તિની મુલાકાત થશે. સાચું કહું છું તમને, મારા આનંદનો તો પાર નથી. તમારી બોલીમાં જે મીઠાશ છે ને તે કોઈ ગુજરાતણમાં પણ નથી. બરાબર. અહીંયા એના વખાણ કરે છે, નાયક છે એ શૈલવી પંકજમના વખાણ કરે છે કે મને કલ્પના પણ નહોતી કે આ જગ્યાએ સ્પષ્ટ ગુજરાતી બોલી શકે એવી વ્યક્તિને હું મળી શકીશ, અને તમે તો ગુજરાતણ ન બોલે એથી પણ સરસ મજાનું ગુજરાતી બોલો છો એમ કહી અને એની માટેની પ્રેમ ભાવના જે છે એ પણ અહીંયા દેખાડે છે. તમારી વાત સાચી છે. પારકાને મોઢે બોલાતી આપણી ભાષા કાનને વધુ મીઠી લાગે છે. હવે જુઓ, તમે થાકી ગયેલા લાગો છો, તાપ પણ ઘણો છે અને લાંબી મુસાફરીમાં તમારી સગવડ પણ નહીં સચવાઈ હોય. હું તમને મહેમાન ગૃહે લઈ જાઉં છું. ત્યાં તમે નાહી ધોઈને તૈયાર થાઓ. હું ભોજનનો પ્રબંધ કરું છું. પછી તમે 2-4 કલાક આરામ કરો અને નમતી સાંજે હું તમને ગાંધીગ્રામની સંસ્થાનો અને એ ત્યાં થતી વિવિધ પ્રવૃત્તિઓનો પરિચય કરાવીશ. હું મનોમન બોલ્યો, કેવી સરસ ચતુરાઈ! એકબીજાને મળવાનો, પરિચય મેળવવાનો કેવો સરસ રસ્તો. એટલે બંને એકબીજાને વિચારસરણીને જાણવા માટેનો સમય તો જોઈએ ને, તો એ સમય કેવી રીતે એક્સપ્લેન કરે છે કે આપણે સંસ્થાની મુલાકાત લેશું, થતી પ્રવૃત્તિઓની મુલાકાત લેશું કે જેથી કરીને બંને એકબીજામાં થોડો સમય ફાળવે તો એકબીજાને સમજી શકે અને એકબીજાના નજીક પણ જઈ શકે. એક પછી એક ક્રિયાઓ પતાવતા હું પંકજમની સ્મૃતિમાં ગાયબ થઈ ગયો. મને લાગ્યું કે મારી હસ્તી ખોવાઈ ગઈ છે. એનું મોં, એનું રૂપ, એના હાવભાવ, એના બોલ, એની ચાલ અને એની આગવી રીતો એ માત્ર એ કેવી મુક્ત છે, કેવી સાદી, કેવી સીધી, કેવી નિખાલસ અને ક્યાંય ખોટી શરમ પણ નહીં, કોઈ ખોટો દમ પણ નહીં, કશી છેતરામણી કે ચાલાકી પણ નહીં. ઉઘાડી ચોપડી જોઈ લો જાણે અને વાંચી લો ને સમજી લો. એટલે કે અહીંયા તમે જો કે એણે શૈલવી પંકજમનું ચરિત્ર ચિત્રણ કર્યું છે કે એ કેવી સ્ત્રી છે, એકદમ નિખાલસ છે, એનામાં કોઈ પણ જાતની આચકલાઈ જોવા મળતી નથી. બરાબર. એક ખુલ્લી કિતાબની જેમ એની જિંદગી જેવી છે તેવી જ દેખાય છે. તો આ ચીવટભર્યું એણે અહીંયા નિરીક્ષણ કરી અને વાર્તાનાયક છે એ એના માટે પોતે પ્રેમની લાગણી અનુભવે છે અને એના વિચારોમાં ગળાડૂબ થઈ જાય છે. ત્યાં એક શંકા ઉઠી, રે ભાઈ, તું તો પ્રેમમાં પડી ગયો, પણ એનું શું? તું એને સ્વીકાર્ય બનશે? થોડી બેચેની થઈ. વિચારોમાં અટવાતા મને ગાઢ ઊંઘ પણ આવી ગઈ. એટલે વાર્તાનાયક છે વિચારે છે કે હું તો એનામાં પ્રેમમાં ગળાડૂબ થઈ ગયો છું, પણ શું હું એને પસંદ છું? એ મને પસંદ છે પણ એની પસંદગી હું છું? હવે એ પ્રશ્નને વિચારતા વિચારતા એને ઊંઘ આવી જાય છે અને સૂઈ પણ જાય છે. સાંજ મજાની હતી. હું એની રાહ જોતો હતો. ફરી ઉત્કંઠ બનતો લોબીમાં આંટા મારતો હતો. ઉત્કંઠ એટલે એને જોવાની ઈચ્છાથી. અને એ આવી પણ ખરી. નમસ્કાર કરી અને એ પગથિયા ઉપર ઊભી રહી. હું એના આકર્ષક સ્વરૂપને જોઈને ખરેખર આભો બની ગયો. બરાબર. સ્તબ્ધ થઈ ગયો અને જોઈને મોહિત થઈ ગયો. મને અનુભવ થયો કે હું કોઈ નવી જ વ્યક્તિને મળી રહ્યો છું. સરસ મજાની તૈયાર થઈને આવી, એકદમ સિમ્પલ અને સોબર રૂપમાં આવી એટલે એને જોઈને વાર્તાનાયક છે એ મોહિત થઈ જાય છે. ફરી એને, કારણ કે એના વિચારોમાં જ એણે આરામ કર્યો હતો. એના વિચાર કરતાં કરતાં એણે આરામ કર્યો હતો એટલે એના વિચારોમાં તો એ હતી જ તે.
અને પ્રત્યક્ષ જોવે છે એટલે વધારે એનામાં ભાવુક થઈ જાય છે, ભાવ વિભોર થઈ જાય છે. સાદગીમાં પણ આટલી મોહક સુંદરતા ને કમનીયતા હોઈ શકે એનો ખ્યાલ મને જીવનમાં પહેલી વાર આવ્યો. ઓલા મેકઅપ કરેલી સ્ત્રીને જોઈ એટલે, કારણ કે સ્વાભાવિક છે કે મુંબઈ જેવી સિટીમાં રહેતા હોય તો ત્યાંની યુવતીઓને જોયું તો આ ગ્રામ્ય વિસ્તારમાં રહેનારી આ સૌંદર્ય નીતરતી લાવણ્યશીલ એવી આ યુવતીને જોઈ અને એને વિચાર આવ્યો છે નાયકને કે સાદગીમાં પણ આટલી સુંદરતા કેવી રીતે હોય, કારણ કે એ પોતે મેકઅપ કર્યા વગર સરસ મજાની સાદગીથી જીવન જીવનારી યુવતી છે શૈલવી પંકજમ. તો એને માટે એ કહે છે કે મેં પહેલી વાર જોયું કે જીવનનું સાચું સુખ છે, જીવનનું સાચું સૌંદર્ય છે એ સાદગીમાં રહેલું છે. મારું મન હર્ષ વિભોર બની ઉઠ્યું, કારણ આ દેખાતું ખરબચડું જીવન ચહેરાના ઉપલક્યા ભપકા ને ક્યાંય લજવે ને એવું આ સરસ મજાનું ચીવટવાળું શોભન લબ્ધ હતું. ચોરસ ડિઝાઇનના તખ્તામાં ગ્રામ પ્રતીકોની તપકીરિયાને પોપટી રંગની ભાતથી શણગાવેલી ખાદીની ઝીણી સાડીમાં એ સજ્જ હતી. એવી સરસ મજાની સિમ્પલ સાડી પહેરી હતી એણે, બરાબર, અને છતાં પણ એને જોઈ અને વાર્તાનાયક છે મોહિત થઈ જાય છે, કારણ કે એની સાદગીમાં પણ સહજતા અને સરળતા હતી. કપાળમાં ગુલાબી રંગનો કંકુનો મોટો ચાંદલો હતો. લુખ્ખા ઢીલા વાળના આધુનિક સ્ટાઇલના અંબોડામાં ફૂલોની ગૂંથણી હતી. આછા બદામી રંગની પટ્ટીમાં લાલ મોહરાવાળી હાથે બનાવેલી ચપ્પલો હતી અને ભભકને મહેકથી વાતાવરણ સચેતન બની ગયું હતું. એટલે કે અહીંયા શૈલવી પંકજમ છે એનું ચિત્રાલેખન કર્યું છે કે શૈલવી પંકજમનો કેવી રીતે દેખાય છે, કેવી સાડી પહેરે છે અને એ સાદગીમાં પણ કેવી મોહકતા ધરાવે છે. કંઈક બોલવાનું, એની પ્રશંસા કરવાનું, એને આનંદિત બનાવવાનું મન થઈ ઉઠ્યું. ખાદીને એટલે કે વાર્તાનાયકને તેના વખાણ કરવાનું મન થયું. ખાદીની સાડી, ગ્રામ્ય વિસ્તાર અને સાદા માણસો, આ બધું આટલું સુંદર હોઈ શકે ને, એમાં આટલી શોભા હોઈ શકે ને, એનો ખ્યાલ જો હું ગાંધીગ્રામ ન આવ્યો હોત તો મને જીવનમાં કદી ન આવત. ખરેખર આ સાડી તમને સરસ દીપે છે. એ જરા શરમાય અને એ લજ્જાને હું જોઈ રહ્યો. એણે કીધું કે ખરેખર હું ગાંધીગ્રામ આવ્યો અને મારો આ ફેરો સફળ બન્યો છે, કારણ કે જો હું અહીંયા ન આવત તો મને ખબર ન પડત કે ગ્રામ્ય વિસ્તારનું સુખ શું છે, સાદા માણસોને જીવનમાં આનંદ કેમ છે અને સાદા માણસો કેવા આનંદથી રહી શકે છે અને જીવનનું સાચું સુખ શું છે, સાદગીમાં સાચી જે જીવન જીવવાની જે મજા છે એ કદાચ હું જાણી શક્યો ન હોત. અને ધીમેકથી એણે પોતાના મનની વાત કહી દીધી કે તમે આ સાડીમાં સરસ લાગો છો, અને એ સાંભળીને એ શરમાઈ જાય છે. પોતાને સાંભળી લઈ એ બોલી, હજુ તમે બધી નાની મોટી સંસ્થાઓની મુલાકાત લેશો અને તેમની વિભિન્ન પ્રવૃત્તિઓથી પરિચિત થશો ને ત્યારે તમને એની મહાનતા સમજાશે. ચાલો તમને આ સંસ્થાનો પરિચય કરાવી દો. અને એ સાથે પોતે બંને જણા એકબીજાની સાથે ચાલી અને સંસ્થાનો પરિચય કરાવતા શૈલવી પંકજમ છે એ વાર્તાનાયક સાથે સમય વિતાવે છે અને બંને એકમેકની સાથે રહી અને પોતાના જીવનસાથીની પસંદગીમાં એ સફળ થાય છે. અમે સાથોસાથ ચાલવા માંડ્યા. મારું મન આનંદના આવેગોથી ભરાવા માંડ્યું. એણે બોલવાનું ચાલુ રાખ્યું. અહીંની 4 મુખ્ય સંસ્થાઓ જોવા જેવી છે. હવે અહીંયા વિદ્યાર્થી મિત્રો જુઓ તમે કે આપણી જે નવલિકા છે ને એ વળાંક લે છે. પહેલાં શું આવ્યું તો કે પહેલાં નાયક અને નાયિકા એ બંને જણા મળે છે, પછી બંને જણાની પસંદગી નાપસંદગી અને વિચારોની વાત થાય છે, એટલે વાર્તાલાપ થાય છે બંને વચ્ચે. અને હવે વળાંક અહીંયા એવો આવે છે કે સંસ્થાનો પરિચય, ગાંધીગ્રામ જે સંસ્થા છે એનો પણ અહીંયા પરિચય મળે છે. તો ગાંધીગ્રામ સંસ્થાની વાત પણ અહીંયા રજૂ કરી છે, જે આપણા માટે પણ એક નવીન વાત છે, કારણ કે ગાંધીગ્રામ સંસ્થા જે કાર્ય કરે છે કદાચ ઘણા વિદ્યાર્થીઓને એની ખબર નહીં હોય, તો અહીંયા દક્ષિણમાં આવેલી આ ગાંધીગ્રામ સંસ્થા શું કામ કરે છે એની પણ અહીંયાથી આપણને બાતમી મળે છે. અત્યારે વિદ્યાર્થી મિત્રો ઘરે બેઠા પણ તમે ગાંધીગ્રામ સંસ્થા જે છે એના વિડીયોઝ દ્વારા એ સંસ્થા કઈ રીતે કાર્યરત છે, ત્યાં કયા કયા કાર્યો થઈ રહ્યા છે એની માહિતી પણ તમે ચોક્કસપણે લઈ શકો છો. અને એ આ સંસ્થાની માહિતી આપે છે કે ફેમિલી પ્લાનિંગ ઇન્સ્ટિટ્યૂટ, રૂરલ એગ્રીકલ્ચર ઇન્સ્ટિટ્યૂટ, મ્યુઝિક એન્ડ ડાન્સ કોલેજ અને છેલ્લે હોમ ફોર. જો અહીંયા સાંભળજો કે જે શબ્દ વાપર્યો છે ને એ શબ્દ ઉપર જ તે આખો
આ જે વ્યક્તિ છે, આ યુવતી છે એની સાથે જોડાયેલો આ શબ્દ છે, પણ એનો અર્થ જે આખો અલગ અર્થ થાય છે. કે અહીંયા શું કીધું છે, અહીંયા એમ કીધું છે કે ફેમિલી પ્લાનિંગ ઇન્સ્ટિટ્યૂટ, રૂરલ એગ્રીકલ્ચર ઇન્સ્ટિટ્યૂટ અને મ્યુઝિક એન્ડ ડાન્સ, એટલે કે આપણે જીવનની બધી જ વાતો આમાં આવી જતી હોય છે. અને એની સાથે સાથે છેલ્લે જે કીધું છે કે હોમ ફોર ડિસ્ટિટ્યૂટ ચિલ્ડ્રન, બરાબર, તો એનો અર્થ એ અનાથ આશ્રમ એવો નથી થતો, બરાબર. એ ખાસ ધ્યાન રાખવાનું કે એનો અર્થ અનાથ આશ્રમ એવો થતો નથી. આ હોમ ઓફ ડેસ્ટિટ્યૂટ ચિલ્ડ્રન જે છે એ એવી જે કહેવાય કે બાળકો જે છે કે જે બાળકોની અંદર ખૂબ જ સાયન્ટિફિકેટ અને સાયકોલોજીકલ રીતે બાળકોનો વિકાસ કરવામાં આવે છે, એટલે એ બાબતનું ખાસ ધ્યાન રાખજો. અત્યંત સુંદર જગ્યા છે આ. નાની ટેકરીઓની ગોદમાં સંતાયેલું આ ગામ કમનીય છે. બધાને આ ગામ ગમી જાય છે, એની અંદર રહેતા માણસો પણ, એમ કહી અને વાર્તાનાયક છે એ પોતે પ્રસ્તાવ રજૂ કરી દે છે કે તમે મને ગમો છો. એનું મોં લાલચોળ બની ગયું. એણે હાથ રૂમાલ મોં પર દબાવ્યો. હું તો બચપણથી આની પ્રીતમાં છું. બીજા કેટલાય વિદેશી અહીં સ્થિર થયા છે. 2-4 એમાં એક ઇન્સ્ટિટ્યૂટમાં પણ છે અને મોન્ટેસરી સાથે કામ કરી ચૂકેલા એક અંતેવાસી ડેસ્ટિટ્યૂટ હોમમાં પણ છે. અહીંયા સંસ્થા સાથે જે જોડાયેલા છે એમાંની શેલ્વી પંકજમ છે, જે બાળપણથી જ તે અહીંયા આ સંસ્થા સાથે જોડાયેલી છે. હવે આપણી જે વાર્તા છે, નવલિકા છે, અહીંથી વળાંક લે છે કે જે કૃતિના કેન્દ્રવર્તી ચરિત્ર જે છે, જેને મિલન થયું, મુલાકાત થઈ, અને હવે તો કે રહસ્ય સ્ફોટક અહીંયા વળાંક આવ્યો. કઈ રીતે? તો કે ચાલતા ચાલતા તેણે મને સંસ્થાના પાયાથી માંડીને અત્યાર સુધીના વિકાસની વાત કરી. આ સંસ્થા સાથે તેણે અમ્મા ને અપ્પાની જીવન કથની પણ કહી. ગાંધીજીના ચુસ્ત અનુયાયી ને અંતેવાસી અમ્મા ને અપ્પાએ આ જંગલમાં કેવું મંગળ કર્યું ને એની રસપ્રદ કથા મેં સાંભળી. ગાંધીજીના આદર્શોની કેટલીક નજીક રહી અને ડૉક્ટર અમ્માએ પૈસાપાત્ર અપ્પાને આ સંસ્થાએ ઊભી કરી અને તેનું તેણે ભાવપૂર્વક બયાન કર્યું. ગામડાના ઉદ્ધારમાં એનો ફાળો કેવો અને કેટલો છે ને તેનો અદ્ભુત ચિતાર આપ્યો, એટલે કે ચિતાર આપેલું ચિત્રણ કર્યું. ફેમિલી પ્લાનિંગને અને એગ્રીકલ્ચર ઇન્સ્ટિટ્યૂટની પ્રવૃત્તિઓ ગામડાના અભણ અને અબુધ માણસોને અવશ્ય આશીર્વાદરૂપ લાગી. એનો ખ્યાલ એને સહેજ પણ મને આવી ગયો હતો. છેલ્લામાં છેલ્લી ઢબના સાધનોથી સજ્જ સંસ્થાઓ આ ગાંધીગ્રામમાં જોતા મારા આશ્રયનો પાર ન રહ્યો. આવી અપૂર્વ સંસ્થાના રચયિતા પતિ પત્નીને જોવા મન ઉત્કંઠ બની ગયું હતું. સંગીત અને નૃત્યના હોલમાં પ્રવેશતા જ હું અચકાઈને ઊભો રહી ગયો. દ્વાર આગળ જ પૂરા માનવ કદની રંગીન તસવીર દિવાલ ઉપર લટકતી હતી અને એ હતી કિશોરી પંકજમની. એ સપ્રશ્ન એની સામે મેં જોયો. હા, એક ભાઈએ વર્ષો પહેલાં બનાવી હતી. મેં ભરતનાટ્યમનો અભ્યાસ કર્યો છે. આ સંસ્થા માટે પૈસા ભેગા કરવા અને નાટ્ય નર્તનનો કાર્યક્રમ લઈ આખા હિંદમાં રખડતા. અમ્મા અને અપ્પાને મારા પર અત્યંત સ્નેહ છે. એક ચિત્રકાર ભાઈએ સહજ જ એ ચિતરેલું છે, બરાબર. સરસ મજાની નૃત્યાંગના છે અને એનું એ સરસ મજાનું ચિત્ર કોકે દોરી આપ્યું છે. આ એક મોટા હોલમાં. હવે અહીંયા એક બીજી વાત, મોન્ટેસરી એટલે શું? તો કે બાળક કેળવણીની જે નૂતન પદ્ધતિના પ્રણેતા હોય, બરાબર, એમાં માદાનના જે એને મોન્ટેસરી પદ્ધતિ કહેવાય છે, જેનો અહીંયા ઉપયોગ થતો જોવા મળે છે. હા, અમે એક મોટા હોલમાં પ્રવેશ્યા. એક હૃદયગમ દ્રશ્ય જોવા મળ્યું. નાના નાના બાળકો નૃત્યના જુદા જુદા પોઝમાં પોતપોતાની પ્રેક્ટિસ કરી રહ્યા હતા. અમને જોઈને ત્યાંની આધેડબાઈએ, જે આધેડબાઈ એટલે કે ઉંમરલાયક, તબલચી પાસે થાપ મરાવી અને બધા જ બાળકો છે એ શિસ્તબદ્ધ એટલે લાઈનમાં પોતપોતાની મુકર જગ્યાએ, મુકરર એટલે સોંપેલી જે પોઝ સોંપ્યા હોય જગ્યાએ જઈ અમુક પોઝમાં સ્થિર થઈ ગયા. બાઈ તોડા બોલવા માંડી અને એક મનોહર હલન ચલનની ભાત બંધાવવા માંડી, એટલે કે એ એક પછી એક જે સ્ટેપ આપ્યા હોય એ કર્યા. મારા માનમાં એક ઘરની કલ્પના ઉઠવા લાગી. સ્વચ્છ અને સુંદર નહીં પણ સંસ્કારી ને કલાત્મક ગૃહની. પંકજમનું વર્તન એટલું સુશીલ હતું કે મારી બધી જ શંકાઓ એણે દૂર કરી નાખી. અહીંયા એવું માને છે કે એને જે મનગમતી યુવતી છે એ પંકજમ જ છે. એણે એવો સ્વીકાર કરી લીધો અને એનું મન એવું માની લીધું કે પંકજમ જ મારી જીવન સંગીની બની શકે. એ એટલી બધી સુશીલ છે, એ એવા વાતાવરણમાં એનો ઉછેર થયો છે કે ખરેખર એની જેવી યુવતી મને દુનિયામાં ક્યાંય મળશે નહીં. ત્યાંથી નીકળી અમે સીધા
ડેસ્ટિટ્યૂટ હોમમાં આવ્યા. દરવાજામાં પ્રવેશ કરતાં એ બોલી, અમને સૌને આ સંસ્થાનું બહુ જ ગૌરવ છે. અમે એને કલગીરૂપ સંસ્થા માનીએ છીએ. આ બાળકોમાંથી એક જૂથ પંકજમ બાજુ ધસી આવ્યું અને એને લગભગ મારાથી દૂર ખસેડી ગયું. પેલા બાઈ પાસે એ મારી પાસે આવ્યા. નમસ્કાર કરીને પેલા બાઈ બોલ્યા, તમને હવે પંકજમ થોડો વખત નહીં મળે. આજે બાળકો એને મળ્યા નથી ને, એટલે આ તક મળતા એની સાથે થોડુંક ખેલી લેશે અને મળી લેશે. ચાલો હું તમને આ સંસ્થાનો પરિચય કરાવી દઉં. એટલે કે હવે બાળકો એને નહીં છોડે. આજે એ માંડ એને પંકજમ સાથે મળવાનો સમય મળ્યો છે, એટલે એની સાથે એ મળશે. હું તમને આગળ સંસ્થાનો પરિચય કરાવું. એ એક અત્યંત મજાનું સ્થળ હતું. અનાથ બાળકો માટેનું તો આ સ્વર્ગ જ ગણાય. તદ્દન નાના બાળકોના રૂમમાં અમે પહેલાં ગયા. 3 થી 4 શિક્ષિકાઓ અને આયાઓ બચ્ચાઓની દેખભાળ રાખતા હતા. બધાને નર્સિંગ ને મોન્ટેસરીની શિક્ષણની તાલીમ ત્યાં જ આપવામાં આવી હતી. 5-10 મિનિટ હું ત્યાં થોભ્યો ને બે પરસ્પર વિરોધી લાગણીઓનું ઘર્ષણ મારા મનમાં ચાલી રહ્યું હતું. સ્વચ્છ અને પ્રેમાળ વાતાવરણમાં ઉગી રહેલા ફૂલો મને ખુશ કરી રહ્યા હતા. બીજી બાજુ એ એમના નિકટમાં નિકટ સંબંધીઓથી ત્યજાયેલા હતા અને એ હું અત્યંત વેદના અને દુઃખની લાગણી અનુભવતો હતો. એણે જોયું કે આ બાળકોને ત્યજી દેવામાં આવ્યા છે. બીજી બાજુ એ એમના નિકટના નિકટ એટલે કે નજીકના કોકે એને ત્યજી દીધા હોય તો એ વાત સાંભળીને એમને દુઃખ થયું. એક જાડો આનંદી બાળક છે એ ઘૂંટડિયા ભરતો મારી પાસે આવ્યો. મેં એને ઉંચકી લીધો. એ ખિલખિલાટ હસી પડ્યો. એને નીચે મૂકીને અમે જવા માંડ્યું ને ત્યારે એ ઊંચે સાદે રડવા લાગ્યો. મારું અંતર દ્રવી ઉઠ્યું, એટલે કે દુઃખ થયું. અત્યંત ચોખ્ખી, વ્યવસ્થિત અને બાળકોની શારીરિક ને માનસિક પ્રગતિ માટે બધી જ સામગ્રીથી સજ્જ એ રૂમો મારા ચિત્તમાં સદાયને માટે મઢાઈ ગયા હતા. નાયકના ચિત્તમાં એટલે કે નાયકના હૃદયમાં એ કંડારાઈ ગયું કે ખરેખર આ અનાથ બાળકો માટે આ સંસ્થા છે એ જેને કહેવાય ને કે હૃદય લોહી રેડે છે એટલું એ કામ કરે છે અને બાળકનો ઉછેર કરે છે, વિકાસ કરે છે અને સમાજમાં એને માનસભર મોભો મળે એવો એનો સંસ્કાર સિંચન આપી એવો એનો વિકાસ કરે છે. બહાર મેદાનમાં આવ્યા અમે. નાના બાળકો કિલ્લોલ કરી રહ્યા હતા. એકાએક પ્રશ્ન મને ઉઠ્યો અને મેં પૂછી પણ નાખ્યો. માફ કરજો આ પ્રશ્ન પૂછવા માટે. ઉત્સુકતા નથી રોકી શકતો. આ બધાના મા બાપોથી તમે જ્ઞાત હો છો? આ બાળકોને અહીં કોણ લાવે છે? બધા જ ગરીબ, તવંગર, પુનિત, પાપી, દુર્જન, સજ્જન જેના દિલમાં રામ વસ્યો હોય ને તે આ બાળકનું ગળું તૂપવાને બદલે કે રઝળતું છોડી દેવાને બદલે એને અહીં લઈ આવે છે. કોઈ ગટરમાંથી, કોઈ કૂવામાંથી, ઉકેડેથી કે કોઈ જંગલોમાંથી કંઈ કેટલી કલ્પનાય ન આવે ને એવી ગંદી ગંદી જગ્યાઓથી માણસો એમને બહાર કાઢીને આપી જાય છે. કોઈક જ વખત અમને તેના મા બાપોની જાણ થાય છે, બાકી મોટા ભાગના મા બાપોની જાણ થતી નથી. એટલે કે આ બાળકો છે એ કઈ કઈ જગ્યાએ થયા. જો આ એક આપણા સમાજ માટે જેને કહેવાય ને એક શરમજનક બાબત છે, બરાબર. અને એનો અહીંયા ચિત્રણ કર્યું કે આ શરમજનક બાબત છે કે નાના બાળકોને આ સમાજ છે આવી રીતે તરછોડતા હોય છે, કોઈ પણ પરિસ્થિતિને કારણે તરછોડતા હોય, બરાબર. પણ એ જેને કહેવાય ને કે કાદવમાં જે કમળ ખીલે છે, જે આપણા પાઠનું શીર્ષક છે, બરાબર. એને સમજો કે કાદવમાં જે કમળ ખીલે છે ને એમાં બધી જગ્યાએ તરછોડાયેલા બાળકો છે. બાળકોના સમાજમાં કમળની જેમ સુગંધિત જીવન જીવવા માટેનું કામ જે છે એ આ સંસ્થા કરી આપે છે. આ સિંચન છે એ આ સંસ્થા કરે છે. અમે કિશોર બ્લોક બાજુ આગળ વધતા હતા. તમે આ બાળકોને કેવી રીતે તૈયાર કરો છો? તેઓ તેમની કમનસીબ દશાથી માહિતગાર હોય છે. એ ઉંમરલાયક થાય ત્યારે નોર્મલ માણસની માફક આ દુનિયામાં જોડાઈ શકે છે. સમાજ એમને કઈ રીતે સ્વીકારે છે? તમારો અનુભવ શું કહે છે? અહીંયા વાર્તાનાયક છે એને એક પછી એક આ સંસ્થાના પરિચય માટેના પ્રશ્નો કરે છે અને જાણવાની ઉત્સુકતા દેખાડે છે. આ બાળકોને સર્વ રીતે તૈયાર કરવામાં અમે અમારાથી બને તેટલું બધું જ કરીએ છીએ. એમની બુદ્ધિ અને બીજી શક્તિઓને લક્ષ્યમાં લઈ એને લાયક તાલીમ આપવા અમે પૂરો પ્રયત્ન કરીએ છીએ. મોટાભાગે સફળતા મળી છે અમને, પરંતુ કેટલાક બાળકોની બાબતમાં અમે નિષ્ફળ પણ ગયા છીએ. તમને એક નક્કર જ દાખલો આપો. તમે પંકજમના મિત્ર છો. પંકજમ એ આ સંસ્થાની આગવી સિદ્ધિ છે. અહીંયા આપણી વાર્તા છે એ વળાંક લે છે. તમે જાણો છો એનું નામ અમ્માએ જાણીબૂજીને આ રાખ્યું છે. એ કાદવનું કમળ છે. એ આ સંસ્થાનું ફરજંદ છે
અને અમે એનું ગૌરવ છીએ. બરાબર, એનું નામ જ જે રાખ્યું છે એટલે એ માટે એનું નામ રાખ્યું છે, કારણ કે એ પણ આ બાળકોમાંની એક છે. મારી છાતીમાં ભયંકર કડાકો થયો, કારણ કે અહીંયા એણે વિચાર્યું નહોતું કે કાદવનું કમળ છે અને સંસ્થાનું ફરજંદ, એટલે આ સંસ્થાનું ફરજંદ એટલે સંતાન છે. એણે વિચાર્યું નહોતું કે આ પણ એક શૈલવી પંકજમ એક અનાથ જે બાળક છે એવી રીતે અનાથ સંતાન છે. એટલે એને છાતીમાં ધ્રાસકો લાગ્યો કે મેં તો આવી કલ્પના પણ કરી નહોતી. જે સ્ત્રીને, જે યુવતીને પોતાની જીવનસંગીની બનાવવા માંગે છે એ યુવતી તો તરછોડાયેલું બાળક છે એ જ્યારે જાણે છે તો વાર્તાનાયક છે એનું હૃદય છે એ થોડુંક વ્યથિત થઈ જાય છે, કારણ કે ડેસ્ટિટ્યૂટ ઓફ હોમ, બરાબર, ડેસ્ટિટ્યૂટ હોમનું જે પહેલું બાળક જેને કહેવાય એ પંકજમ પણ છે જ. આ સૌમ્ય અને શાંત છોકરીની જોડ શોધવી મુશ્કેલ છે. ભણવામાં એ ફર્સ્ટ ક્લાસ ફર્સ્ટ રહી છે, એટલું જ નહીં બીજા ક્ષેત્રોમાં પણ એ મોખરે રહી છે. શું લેખન, શું નર્તન અને શું વક્તૃત્વ, એ આ સંસ્થાનું ફરજંદ છે, એ કાદવનું કમળ છે, માટે જ એનું નામ પંકજમ છે. મારા મનમાં એ શબ્દો ઘોવાળા લાગ્યા. એના મા બાપની તમને જાણ છે ખરી? સહજ પ્રશ્ન મારાથી થઈ ગયો. ના, એના મા બાપ, સ્નેહીજનો જે કંઈ ગણો ને તે આ સંસ્થા છે, અને એનાથી પણ અધિકતર એના અમ્મા અને અપ્પા. મારા હૃદયતલમાં જે સુપ્ત પૂર્વગ્રહો એટલે એની માટે એના મનમાં પહેલેથી જ બંધાયેલો વિચાર, એને પૂર્વગ્રહ સળવળવા માંડ્યા. આને કેમ પરણાય? એ કોણ હશે? એની માં જરૂર પતિતા જ, એટલે કે કોઈ તરછોડાયેલી એવી કોઈ સ્ત્રી, કોઈક પાપી સ્ત્રી, પતિતા એટલે કોઈક પાપી સ્ત્રી હશે, કેવો વંશવેલો હશે. ઓહો, મારું મન કેવું વિરક્ત બની ગયું છે, એટલે કે સ્પૃહા વિનાનું થઈ ગયું છે. અમે કિશોર અને બ્લોક આગળ આવી પહોંચ્યા. નાના વાડામાં પંકજમ કિશોર કિશોરીઓને સસલાની સંભાળ કેમ લેવી ને એના પર સમજૂતી આપી રહી હતી. મારી સામે જોઈને એણે એક મોહક સ્મિત વેર્યું, પરંતુ શીત બની ગયેલા મારાથી સામું ન હસાયું. બરાબર, એ ઠંડા પડી ગયા હતા, કારણ કે એને વિચારો આવ્યો કે અરર, આ તો તરછોડાયેલી યુવતી છે, એની માં કોણ હશે, એનું કુળ કોણ હશે, કયા વંશવેલાનું આ બીજ છે. ઘણા બધા એના આપણે કહીએ ને સમાજમાં લોકો આવું બધું બહુ વિચારતા હોય, તો એમ સહજ ભાવે અહીંયા વાર્તાનાયકના મનમાં પણ આવા વિચાર આવે છે અને એનું મગજ એકદમ ઠંડુ પડી જાય છે, એ કંઈ પ્રતિભાવ આપી શકતો નથી. એટલે એના મનમાં જે પૂર્વગ્રહો બંધાયેલા છે સમાજમાં અનાથ બાળકો માટેના, એ વિચાર આવે છે. તરછોડાયેલા બાળકોમાં ના જે વિચાર હોય છે, વિચાર અહીંયા વાર્તાનાયકને પણ આવે છે, અને એક ઘડી માટે એ શૈલવી પંકજમ માટે પ્રશ્નાર્થ બની જાય છે કે શું આ મારી જીવનસંગીની બની શકે ખરી? એ પ્રશ્નાર્થ એના મનમાં થઈ જાય છે. આગળ જોઈએ. તને એના પૂર્વજીવન સાથે શી નિસ્બત? બરાબર, એને જો કેવી નિર્મલ, નિર્દોષ ને નિખાલસ, શું તું તારા પૂર્વગ્રહમાંથી મુક્ત નહીં બની શકે? પણ એની માં કોની સાથે, કેવો સંબંધ? ભયંકર ગજગરા ચાલવા માંડ્યો. એના મનમાં ઘણા બધા વિચાર, બે પક્ષો વચ્ચે તો તેની રસાકસીની રમતને ગજગરા કહેવાય, બરાબર. અને એના મનમાં ચાલે છે. પ્રયત્ન કરવા છતાંય મનમાં ઉઠતી એક પ્રકારની ધૃણા હું કેમેય રોકી શકતો ન હતો. હૃદયને આળું બનતું અટકાવી શકતો નહોતો. ત્યાંથી ભાગી નીકળવાની વૃત્તિઓ જોર કરીને ઉછળી રહી, અને હું મૂંગો બની ગયો. અમે બેઉ ગેસ્ટ હાઉસ તરફ જઈ રહ્યા હતા. શાંત સંધ્યા રાત્રિ બની રહી હતી. એકદમ શાંત બની ગયા તમે? અમસ્તો જ. અહીંયા શૈલવી પંકજમ પૂછે છે કે તમે કેમ અચાનક શાંત બની ગયા? એને તો ખબર નહોતી કે જ્યારે એ પેલા આધેડ વયની યુવતી સાથે સંસ્થામાં આગળના વિભાગમાં, એટલે કે ડેસ્ટિટ્યૂટ હોમમાં ને એમ બધે જાય છે ને બધી પંકજમની વાતો કરે છે કે પંકજમ તો આ ખરેખર આ સંસ્થાનું જ તે શૈલવી પંકજમ, એટલે કે આ સંસ્થાનું તે બાળક છે, સંતાન છે. અને એ વાત જ્યારે સાંભળે છે તો નાયક છે, વાર્તાનાયક છે, એનું મન ઠંડુ પડી જાય છે અને એના હાવભાવ છે એ પણ ફરી જાય છે. અમે બેઉ ગેસ્ટ હાઉસ તરફ જઈ રહ્યા હતા. શાંત રાત્રિમાં એ બંને શાંતિથી જાય છે. એકદમ શાંત બની ગયા છે. હવે વાર્તાનાયકને કશો પ્રશ્ન કે કશો પ્રતિભાવ આપવાની ઈચ્છા થતી નથી, કારણ કે એનું મન ચકડોળે ચડે છે, પક્ષ વિપક્ષ કરે છે કે આ યુવતીને જીવનસંગીની બનાવી કે ન બનાવી.
ડેસ્ટિટ્યૂટ હોમ જોયા પછી ઘણાની આવી સ્થિતિ થઈ જાય છે. મારા મને એનામાં દોષ શોધવાની પેરવી કરવા માંડી. મારું મન વિચાર કરવા માંડ્યું કે આનામાં એવો કંઈ દોષ છે કે જેને કારણે હું એમ કહી શકું કે ખરેખર આ ત્યજેલું કે અનાથ બાળકો જેવું વર્તન કરે છે. આછા અંધકારમાં એનો આકાર માત્ર આકર્ષક લાગ્યો. એના બોલમાં નરી સાલસતા અને પ્રેમાળપણું સંભળાયું. કંઈક ડાઘા શોધવાના મારા એટલે કે ખામીઓ શોધવાના મારા પ્રયત્નો પણ નાકામયાબ બન્યા. સવારે જોઈ હતી, જાણી હતી, એથી વધુ સારી અને આકર્ષક મને શેલ્વી પંકજમ લાગતી હતી. એ પણ ચૂપચાપ ચાલી રહી હતી. મને એવો સંદેહ થયો કે એના મનમાં પણ કોઈ જબરી ભાંજગડ ચાલી જ રહી છે. એકાએક એનો મધુર અવાજ રણકી ઉઠ્યો. જુઓ, મારે તમને એક અગત્યની વાત કહેવાની છે. તમે કોઈ પણ નિર્ણય લો એ પહેલાં એ વાત તમને કહેવાની હું મારી ફરજ સમજું છું. હું સમજી ગયો કે એ કઈ વાત મને કહેવાની હતી. જીવનમાં કદી નહોતું ધડક્યું એમ હૃદય ધકધક થઈ રહ્યું. મારા રોંગટા રોમાંચ અનુભવી રહ્યા. મારું જીવન એક અનોખી કહાણી છે. મારું નામ મારી કથા કહી દે છે. મારે ઘર નથી. શેલ્વી પંકજમ પોતાનો પરિચય આપે છે કે તમે જે નિર્ણય લો એ પહેલાં મારે મારા જીવનની વાસ્તવિકતા કહી દેવી જોઈએ. એટલે પોતાના જીવનની વાસ્તવિકતા કહે છે કે મારું નામ મારી કથા જ કહી દે છે. મારે ઘર નથી, મા બાપ નથી, સ્વજન નથી. દુનિયાના વ્યવહારની દ્રષ્ટિએ જે ગૃહ તમે હમણાં જોયું ને એ મારું સાચું ઘર છે. ત્યાંના સંચાલકોને ફૂલકાઓ મારા સ્વજન છે. અમ્મા અને અપ્પા મારા મા બાપ છે. મારી નાત, મારું ગોત્ર, મારી જાતિ મને કશાની ખબર નથી. હું તો કાદવનું ફૂલ છું. પણ હું રજમાત્ર હીન ગણતી નથી, બલકે મને એનું ગૌરવ છે કે મારા પૂર્વગ્રહો ઓગળતા ગયા. હવે એણે કીધું કે મને એનું ગૌરવ છે. એટલે વાર્તાનાયકના પૂર્વગ્રહો ઓગળતા ગયા. રહીને મારા હૃદયમાં પ્રશ્ન ઉઠી રહ્યો. કોઈ પણ સ્ત્રીએ પોતાના જીવનની કલુષિત વાત શું આ રીતે મને કહી હોત? એને વિચાર આવ્યો કે કદાચ કોઈ પણ જીવન સંગીની માટે યુવતીની પસંદગી માટે ગયો તો કોઈએ પોતાના જીવનની વાસ્તવિકતા ન પણ કહી હોત. અને આ તો નિખાલસ ભાવે કહી દે છે કે તમે મારી સાથે જો સહમતિ ધરાવતા હોય, જીવન સંગીની તરીકે મારો સ્વીકાર કરવા માંગતા હો તો મારા જીવનની જે વાસ્તવિકતા છે હું તમને પહેલાં જણાવું છું. અને એના જીવનની સત્યતા જ્યારે એને કહે છે એ વાતથી જ વાર્તાને પ્રભાવિત થઈ જાય છે અને એના માનમાં નારીનું સન્માન વધી જાય છે. આ ઉદાત્ત સંસ્કારની નિશાની નથી તો શું? આ ખાનદાની નથી તો શું? એની ખાનદાની કહેવાય કે એણે એની જીવનની વાસ્તવિકતા કહી જણાવી. હું ઉર્મિલ બની ગયો. પંકજમની સુંદરતા અને એના અવાજની મીઠાશને, આત્મીયતા અને એના દેહની સુગંધ, એના વ્યક્તિત્વની આકર્ષકતા, આ બધું ધીમે ધીમે ફરીથી મારા મનમાં તરી રહ્યું. એક વાત પૂછું તમને? હું બોલ્યો અને એ અટકી ગઈ. તમે મને સ્વીકારશો? શેલ્વી પંકજમ, મેં કાપતા સ્વરે કહ્યું. સામેથી જ વાર્તાનાયકે કહ્યું કે શેલ્વી પંકજમ, મારો સ્વીકાર કરીશ? શું સ્વી? ના, હા. એ હર્ષના અતિરેકથી થોથવાઈ ગઈ. એ ગળગળી બની ગઈ. એનો અવાજ ગળામાં ઘૂંટાઈ ગયો. એની વાચા મૌન બની ગઈ અને એણે નજીક આવી મારા હાથ પકડી લીધા. એની આંખમાંથી આંસુ સરી રહ્યા. મારું હૈયું દ્રવી ઉઠ્યું અને એ થોડી સ્વસ્થ બની બોલી, સાચી જ તમે મને સ્વીકારશો? હું આ ઉત્તર માટે તૈયાર નથી. તમે મને ચૂપચાપ તરછોડી અહીંથી ચાલ્યા ગયા હોત ને તો તે વધુ સ્વાભાવિક લાગત. કારણ કે ઘણા લોકો મને આવી રીતે છોડીને ચાલ્યા ગયા છે. તો હું પણ ડોક ઉન્નત કરી શકત, ખભા ઉછાળી અને અભિમાનથી ચાલી નીકળી હોત. બીજે દિવસે બધું વિસરી પણ ગઈ હોત. પરંતુ આ નથી માની શકતી. આ પળ માટે વર્ષોથી હું થોભું છું. એટલે કે મને કલ્પના નહોતી કે તમે મને સામેથી કહેશો કે મારો સ્વીકાર. કારણ કે હજારો લોકો મને જોવા આવ્યા, મારા જીવનની વાસ્તવિકતા જાણી અને મને તરછોડીને વયા ગયા છે. એટલે અહીંયા ગળગળી થઈ જાય છે. મેં એની આશા બિલકુલ મૂકી દીધી હતી કે કોઈ મારો સ્વીકાર કરે. ત્યારે એ સૌભાગ્યની ઘડી આજે એના જીવનમાં આવી અને આમ અચાનક આવીને ઊભી રહી. એટલે હવે આ આનંદને જીરવી શકતી નથી. મેં એના આંસુ લૂછી નાખ્યા. એણે મારા હાથ આંખે દાબી દીધા. મને લગભગ ઢસડતી એ બોલી, ચાલો જલ્દી ચાલો, અમ્મા અને અપ્પાને સમાચાર આપીએ, અમને એમના આશીર્વાદ લઈએ. મોગરાની મીઠી મહેક વાતાવરણમાં પ્રસરી અને મેં એ અનુભવી. આ સમગ્ર નવલિકા છે એ આગંતુક નામની જે આપણા જે અહીંયા
લેખક છે ઈવાડેવ એમાંથી લેવામાં આવી છે. પ્રશ્ન પૂછાઈ શકે કે શેમાંથી લેવામાં આવી છે? તો આગંતુક વાર્તા સંગ્રહમાંથી લેવામાં આવી છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શૈલવી પંકજમ એમાં પંકજમની હકીકત જાણ્યા પછી પણ નાયકના મનમાં જે મનોમંથન થયું એ મનોમંથન પછી પણ એ અહીંયા પંકજમનો સ્વીકાર કરે છે અને એ સ્વીકાર કરી અને પોતાના જીવનને પણ ઉન્નત બનાવે છે. એ આ નવલિકામાં આપણે જોયું. એટલું જ નહીં, પરંતુ અહીંયા સમાજની એક જે ડેસ્ટિટ્યુટ હોમ એમાં જે બાળકોની સંભાળ અને તાલીમ વિશેની જે વાત છે એ વાતમાં આપણે એમ પણ જોયું કે સમાજની અંદર આવા પણ બાળકો છે અને એ બાળકોને સમાજમાં માન સભરતા મળી રહે એ માટે પણ ઘણી બધી સંસ્થાઓ કાર્યરત હોય છે. એમાંની ગાંધીગ્રામ સંસ્થા પણ એ માટે કાર્ય કરે છે અને જે ખૂબ જ ગૌરવભર્યું કાર્ય કરી અને આપણા સમાજમાં એ બાળકોના ઉછેર માટેનું એટલે કે કાદવમાં કમળ ખીલવા જેવું કાર્ય કરી અને એક ગૌરવ આપણા માટે પણ એ ગૌરવની વાત છે અને એ ગૌરવભર્યું કામ કરે છે એ માટે આપણે એને બિરદાવીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આપણે અહીંયા શૈલવી પંકજમ એના ચરિત્ર ચિત્રની પણ વાત કરી અને એ સાથે લેખકે આપણને આ 2 પાત્રો થકી, બરાબર, એણે આ 2 પાત્રો થકી જીવનની જે પણ કંઈ વાસ્તવિકતા છે એની વિશેની પણ આપણને માહિતી આપી છે. થેન્ક યુ માય ડિયર સ્ટુડન્ટ.